हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं गरमीमां एकदम ठंडक आपतुं गोळनुं शरबत अने आ शरबतनो स्वाद एकदम शेरडीना रस जेवो आवे छे। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो विडियो ने लाइक, चेनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो गोळनुं शरबत बनाववा माटे मैं जे कठण गोळ आवे छे ए सुधारीने अर्धो कप जेटलो लीधो छे। અહીં देसी गोळ जे थोड़ो काळो अथवा तो ब्राउन कलरनो आवे छे ए न लेवो। હવે આપણે 1 કપ પાણી નાખી અને આ ગોળને પલાળી લેવાનો છે અને આ ગોળ 1 કલાક પછી આપણે ચેક કરીશું। તો 1 કલાક થઈ ગઈ છે અને ગોળ સારો એવો પલળી ગયો છે। જે બાકીનો બચ્યો છે એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીં મિક્સર જારમાં બધું જ ગોળવાળું પાણી છે એ એડ કરી દીધું છે। હવે આપણે આમાં 15 થી 20 જેટલા ફુદીનાના પાન છે એ એડ કરી દઈશું અને ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે અહીં મેં હાફ ટીસ્પૂન જેટલું લીધું છે। ત્યારબાદ 1 ઇંચ આદુના ટુકડાને મેં ખમણી લીધો છે, તમે ઝીણો સમારીને પણ નાખી શકો અને 1 આખા લીંબુનો રસ છે એ એડ કરી દેવાનો। હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આ બધી વસ્તુને સારી રીતે બ્લેન્ડ કરી લેવાની છે, જેનાથી બધી જ વસ્તુ એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય। તો લગભગ 1 મિનિટ માટે મેં બધી જ વસ્તુને ચાલુ બંધ કરતા જઈ અને ચર્ન કરી લીધી છે। તો તમે જોઈ શકો છો એમ કે સારી રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, પણ હજી આ શરબત તૈયાર નથી। તો આપણે એક વાસણમાં આવી રીતે ગળણી રાખી અને આ મિશ્રણને ગાળી લેશું અને ત્યારબાદ તમે શેરડીના રસમાં જે ઉપર ફીણ જોવો છો, આપણે ફીણ બનાવવાના છે। તો હવે ફરીથી આ મિશ્રણ પાછું મિક્સર જારમાં નાખી ત્યારબાદ અહીં 4 થી 5 બરફના ટુકડા એડ કરી દઈશું। આ બરફના ટુકડા એડ કરવાથી આપણા શરબતમાં ઉપર શેરડીના રસ જેવા ફીણ આવશે। તો ફરીથી આપણે ચર્ન કરવાનું છે। તો આ બધી વસ્તુને આપણે ચાલુ બંધ કરતા જઈને લગભગ 2 મિનિટ માટે મેં આવી રીતે ચર્ન કરી લીધું છે અને તમે જુઓ તો ફીણ ઉપર આવી ગયા છે। તો બસ આપણું આ ગોળનું શરબત છે તૈયાર છે। આપણે એને સર્વ કરીએ। તો મેં ગ્લાસમાં બરફ પહેલેથી રાખી દીધો છે અને હવે આપણે એને સર્વ કરીશું। ઉનાળાની ગરમીમાં આ શરબત છે ખૂબ જ સરસ લાગે છે અને એનો ટેસ્ટ એકદમ આપણે જે શેરડીનો રસ પીએ છીએ એવો જ આવે છે। તો આશા રાખું કે આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે અને આ શરબત ઉપર તમે થોડો છાશનો મસાલો છે એ સ્પ્રિંકલ કરી શકો છો, જેમ આપણે શેરડીના રસમાં બહાર મળે છે એવી રીતે। અને છાશના મસાલાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો આપણી આ ગોળના શરબતની રેસીપી તૈયાર છે। એકદમ શેરડીના સ્વાદ જેવું આ ગોળનું શરબત છે એ તમે એક વખત ઘરે જરૂરથી બનાવજો અને મને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।